વેલકમ માય ડિયર સ્ટુડન્ટ્સ. એબી સ્કૂલ નવસારીની ઓનલાઈન લેક્ચર સિરીઝની અંદર હું કેજે ગોસ્વામી તમારું ફરીથી સ્વાગત કરું છું. આજે આપણે ડી વિભાગના તત્વો એટલે કે ટ્રાન્ઝિશન મેટલના નવા ગુણધર્મોની ચર્ચા કરવાના છે. તેમનો મિશ્ર ધાતુ બનાવવાનો સ્વભાવ. ક્લિયર? તો મિશ્ર ધાતુ એટલે શું? તો એના નામની અંદરથી જ આપણને ખ્યાલ આવી જાય. મિશ્ર ધાતુ, ધાતુઓનું મિશ્રણ. ક્લિયર? તો ધાતુઓનું મિશ્રણ શા માટે કરવામાં આવે છે? પહેલો પ્રશ્ન તો આપણને એ થાય. તેનું કારણ છે કે આપણે જો શુદ્ધ ધાતુઓ આપણે વાપરીએ છીએ શુદ્ધ ધાતુઓ, પણ શુદ્ધ ધાતુની અંદર બધા જ ગુણધર્મોનો સુમેળ હોતો નથી. દાખલા તરીકે મને લોખંડ ગમે છે. લોખંડ ઘણું સસ્તું છે, ઇઝીલી અવેલેબલ છે, પણ લોખંડના કેટલાક ગુણધર્મો આપણને ગમતા નથી. કયા? કાટ લાગવો, વિદ્યુત વહન કરવાની ક્ષમતા જે છે એટલી બધી હોતી નથી. ક્લિયર? તો આવા ગુણધર્મો છે કે જે આપણને ગમતા નથી. કોપર ખૂબ સારું વિદ્યુતનું વાહક છે, બરાબર, પરંતુ તે ખૂબ વધારે મોંઘું હોય છે. તેના પણ એવા કેટલાક ગુણધર્મો છે કે જે આપણને ગમતા નથી. વિદ્યુતનું સારું એવું વાહક છે એટલે માટે એનો ઉપયોગ જે છે આપણે વિદ્યુત જે ઉપકરણો છે એની અંદર આપણે કરતા હોઈએ છીએ. તો ધાતુના ગુણધર્મો શું બદલી શકાય? એમ ગણો તો ધાતુના ગુણધર્મો બદલી શકાતા નથી, કારણ કે એ કુદરતી વસ્તુ છે. જે ગુણધર્મો એ કુદરતમાં લઈને આવેલું છે એ જ ગુણધર્મો એની પાસે હશે. તમે લોખંડનું કટાવવાનું બંધ કરવું હોય તો એમ બંધ કરી શકાય નહીં. લોખંડની એક પ્રાથમિક અથવા તેમ કહેવાય કે એની લાક્ષણિક વર્તણૂક છે કે કટાવો. ક્લિયર? તો કેવી રીતે એ ગુણધર્મોને સુધારી શકાય? કેવી રીતે કોઈ ધાતુના ગુણધર્મો આપણે જોઈએ એ પ્રકારના બનાવી શકાય? તો એ વસ્તુની આજે ખાસ આપણે થોડીક માહિતી લેવાના છે. તો ધાતુના ગુણધર્મો વધારે સારા અને આપણને ઉપયોગી થાય એ પ્રકારના બનાવવા માટે આપણે ધાતુઓનું મિશ્રણ કરીએ છીએ. ક્લિયર? જુદા જુદા ગુણધર્મો ધરાવતી ધાતુઓ એને મિશ્ર કરી અને આપણા ઉપયોગી ગુણધર્મો ધરાવતી કોઈ મિશ્ર ધાતુ આપણે બનાવી શકીએ છીએ. કેવી રીતે? તેની થોડી ચર્ચા આપણે કરવાના છે. તો પહેલો પોઈન્ટ આપણે જોઈએ. યંત્ર સામગ્રી, ઓજારો, વાહનો તથા ઘર વપરાશના સાધનોમાં સખ્તાઈ, વાહકતા, તન્યતા, ક્ષારણનો પ્રતિકાર જેવા ગુણધર્મો આવશ્યક હોય છે. એટલે જો કોઈ પણ જગ્યાએ આપણે ધાતુનો ઉપયોગ કરીએ તો એની અંદર આપણે કઈ કઈ રિક્વાયરમેન્ટ હોય છે? તો આ બધી રિક્વાયરમેન્ટ આપણી પાસે હોય છે. તન્યતા સારી હોવી જોઈએ. કેટલીક જગ્યા એવી છે કે જ્યાં તન્યતા સારી ના હોય તો વધારે સારું. ક્લિયર? તો આ બધી રીતે એટલે આપણે ડિઝાઇન જે ગુણધર્મો છે એ ગુણધર્મો આપણે જે જગ્યાએ વાપરીએ છીએ ધાતુ એ જગ્યાએ વાપરવા માટે યોગ્ય ગુણધર્મો આપણી પાસે હોવા જોઈએ. શુદ્ધ ધાતુમાં આવા બધા ગુણધર્મોનો સુમેળ હોતો નથી. મેં હમણાં જે વાત કરી તે પ્રમાણે. માટે વ્યવહારમાં બે કે વધુ ધાતુઓ મિશ્ર કરી અને મિશ્ર ધાતુ વપરાય છે. ક્લિયર છે મિત્રો? તો બે વૈજ્ઞાનિકો છે આપણી પાસે, હ્યુમ અને રોથરી. શું ધાતુઓનું મિશ્રણ ગમે તેમ કરી નાખીએ એટલે આપણી પાસે યોગ્ય ગુણધર્મો અથવા તો સારા ગુણધર્મો ધરાવતી મિશ્ર ધાતુ બની જાય? નહીં. ક્લિયર? તો મિશ્ર ધાતુ સારા ગુણધર્મો ધરાવતી અથવા આપણને જોઈએ એવા પ્રકારના ગુણધર્મો ધરાવતી બને એટલા માટે મિશ્રણ કરવા માટેના પણ કેટલાક નિયમો હોય છે. આડેધડ મિશ્રણ કરવામાં આવતું નથી. ક્લિયર? તો હવે એ નિયમો કયા? જો કે શરૂઆતની અંદર એટલે કે પુરાતન કાળની જો આપણે વાત કરીએ, અશોક સ્તંભ, આ બધી વસ્તુ બની ત્યારે આ નિયમો અસ્તિત્વમાં હતા નહીં. તો ત્યારે શું કરતા માણસો? તો ત્યારે ભૂલ અને પ્રયત્ન એની રીતથી આપણે મિશ્ર ધાતુઓનું નિર્માણ કરતા. દરેક વખતે જુદા જુદા પ્રોપોર્શનની અંદર ધાતુઓને મિશ્ર કરવામાં આવે, જુદી જુદી ધાતુઓને મિશ્ર કરવામાં આવે. તો સારા ગુણધર્મો આવે છે કે નહીં? ના આવતા હોય તો ફરી પ્રયત્ન કરો, ના આવે ફરી પ્રયત્ન કરો. એવી રીતે વારંવાર પ્રયત્નો કરી અને આપણે સારી મિશ્ર ધાતુઓ મેળવી શકતા. પણ એ જે કાર્ય છે એટલે કે પ્રયત્ન અને ભૂલ એ ખૂબ ટાઈમ કન્ઝ્યુમિંગ છે અને બહુ લાંબા ગાળે એના સારા રિઝલ્ટ આપણને મળે. તો બે વૈજ્ઞાનિકો છે આપણી પાસે, હ્યુમ અને રોથરી. આ બે વૈજ્ઞાનિકોએ સારા ગુણધર્મો ધરાવતી મિશ્ર ધાતુ કેવી રીતે મેળવી શકાય એના કેટલાક નિયમો આપણને આપેલા છે. જો એ નિયમોનું આપણે પાલન કરીએ તો બહુ સારી એવી મિશ્ર ધાતુ આપણે બનાવી શકીએ. બહુ વધારે પ્રયત્નો આપણે કરવા પડે નહીં. ક્લિયર? તો એને કહેવામાં આવે છે હ્યુમ અને રોથરીના નિયમો. 3 નિયમો છે આપણી પાસે, તો આપણે એક પછી એક એની ચર્ચા કરીએ. ક્લિયર? પહેલો નિયમ, મિશ્ર ધાતુ બનાવતી ધાતુઓના પરમાણુ કદ સમાન હોવા જોઈએ.
ક્લિયર? પરંતુ પરમાણુ કદ એમ ગણો તો કોઈ પણ તત્વના સમાન હોતા નથી, થોડા ઘણા અંશે તો ફેરફાર હોય જ છે. એટલે આપણને કીધેલું છે કે અહીંયા કદનો જે તફાવત છે, જે ધાતુઓને તમે મિશ્ર કરો છો એ ધાતુઓના કદનો જે તફાવત છે એ 15% કરતા વધુ હોવો જોઈએ નહીં. એટલે જો તમારી ધાતુઓના કદનો તફાવત 15% ની બિલો રહેશે, અંદર રહેશે, તો સારી મિશ્ર ધાતુ મળવાની શક્યતાઓ વધારે છે. ક્લિયર? બીજો નિયમ આપણે જોઈએ. મિશ્ર કરવામાં આવતી ધાતુઓની ઇલેક્ટ્રોન રચના સમાન હોવી જોઈએ. હવે આમાંથી ઘણા બધા એવા નિયમો છે કે જેની અંદર આપણે જ્યારે મિશ્ર ધાતુ બનાવીએ છીએ ત્યારે એક્સેપ્શન પણ લઈએ છીએ. એટલે સંપૂર્ણપણે મિશ્ર આ નિયમો હ્યુમ અને રોથરી આપેલા છે. ક્લિયર? પણ કેટલાક નિયમોની અંદર આપણે શું કરીએ છીએ, બાંધછોડ કરતા હોઈએ છે. પણ આ નિયમ શું કહેવા માંગે છે કે જે ધાતુઓને તમે મિશ્ર કરો છો એની ઇલેક્ટ્રોન રચના એટલે બાહ્ય કક્ષકની ઇલેક્ટ્રોન રચના કેવી હોવી જોઈએ, સમાન. હવે આનો મતલબ શું થાય કે તમારે મિશ્ર ધાતુ એવી જગ્યાએથી બનાવવી જોઈએ કે જે ધાતુઓ એક જ સમૂહમાં આવેલી. કારણ એક સમૂહની અંદર રહેલી બધી જ ધાતુઓની ઇલેક્ટ્રોન રચના કેવી હશે, સમાન હશે કે નહીં, સામાન્ય ઇલેક્ટ્રોન રચના. ક્લિયર? માનો કે ડી વિભાગના તત્વો છે અને તમે 13મા સમૂહ અથવા તો ત્રીજા સમૂહની અંદર છો, તો એની અંદર બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના શું હશે, 3d1 4d1 5d1 એવી રીતે તમને મળશે. એટલે ઇલેક્ટ્રોન રચના કેવી થાય, સમાન. અને હવે આ ગુણધર્મોને તમે બીજી રીતે પણ ઇવેલ્યુએટ કરી શકો કે જો ઇલેક્ટ્રોન રચના સમાન હોય તો એ ધાતુઓના રાસાયણિક ગુણધર્મો કેવા હશે, સમાન હશે. આપણે જોયું હતું કે મોટા ભાગની એક જ સમૂહની ધાતુઓની સ્ફટિક રચના સમાન હોય છે, ઇલેક્ટ્રોન રચના તો સમાન હોય જ છે, પ્લસ એના જે ગુણધર્મો છે પણ કેવા હોય છે, સમાન હોય છે. તો આપણે અહીંયા કહી શકીએ કે ગુણધર્મો સમાન હોવા જોઈએ, અથવા તો ઇલેક્ટ્રોન રચનાને આધારે પણ તમે આ નિયમ ઇવેલ્યુએટ કરી શકો. ક્લિયર? એટલે આ નિયમ બે રીતે આપણે લખી શકીએ, એક તો ઇલેક્ટ્રોન રચના સમાન અથવા તો ગુણધર્મો સમાન. નંબર 3, મિશ્ર ધાતુઓની સ્ફટિક રચના સમાન હોવી જોઈએ. અને આપણને ખ્યાલ છે અહીંયા પાછો આપણને એક હિન્ટ મળી ગઈ કે આપણે મિશ્રણ જે છે એક જ સમૂહની ધાતુઓનું કરવું જોઈએ. કારણ કે આપણે જ્યારે સ્ફટિક રચનાની વાત થઈ હતી, વિશિષ્ટ બંધારણ, ત્યારે આપણે જોયું હતું એ કોષ્ટકની અંદર કે મોટા ભાગની ધાતુઓ કે જે એક જ સમૂહમાં રહેલી છે, ઉપર નીચે રહેલી છે, તે ધાતુઓની સ્ફટિક રચના કેવી હોય છે, સમાન હોય છે. તો અહીંયા પણ એ જ હિન્ટ આપણને મળે છે. તો આ ત્રણ નિયમો છે. કયા કયા નિયમોની ચર્ચા કરી આપણે? એક ત્રિજ્યા અથવા તો કદ સમાન, બીજું ગુણધર્મો સમાન અથવા ઇલેક્ટ્રોન રચના સમાન, અને ત્રીજો ગુણધર્મ શું થઈ ગયો આપણી પાસે, મિશ્ર ધાતુઓની સ્ફટિક રચના સમાન. ક્લિયર? તો આ ત્રણ રીતે આપણે એને ઇવેલ્યુએટ કરી શકીએ. બહુ ઈઝી ગુણધર્મો છે, પણ ઘણીવાર આ વસ્તુ એમસીક્યુ ની અંદર ને કોમ્પિટિટિવ એક્ઝામમાં તમને કામમાં આવે છે. ક્લિયર? નેક્સ્ટ પોઈન્ટની ચર્ચા કરીએ. હવે આવી મિશ્ર ધાતુના ઘણા બધા ઉદાહરણ છે, આપણે ઘણા બધા ઉદાહરણ જોવાના છે. એમાંથી એક ઉત્તમ ઉદાહરણ છે કે જેમાં બધા જ નિયમોનું પાલન થાય છે, તો એ છે 22 કેરેટ સોનું. ક્લિયર? 22 કેરેટ સોનું જે છે, હવે એની અંદર કોનું મિશ્રણ હોય છે, તો કે એમાં Au અને Cu નું મિશ્રણ હોય છે. તમને ખ્યાલ છે Au અને Cu એક જ સમૂહમાં આવેલી છે, ઇલેક્ટ્રોન રચના સમાન છે, પરમાણુના કદ તમને આપેલા છે. આનો તફાવત તમે જોશો તો એ પણ 15% કરતા કેવો આવે છે, ઓછો આવે છે, લગભગ 14 point something % નો એનો તફાવત છે. ક્લિયર? તો એ પણ મિશ્ર થાય છે, ગુણધર્મો પણ સમાન હશે અને એના કદ પણ સમાન છે, અને સ્ફટિક રચના એક જ સમૂહની અંદર હોવાના કારણે કેવી હોવાની છે, સમાન હોવાની છે, જે આપણે કોષ્ટકની અંદર જોઈ ગયેલા છે. તો આ એક આદર્શ ઉદાહરણ છે કે જેની અંદર હ્યુમ અને રોથરીના નિયમોનું પાલન થાય છે. અને આપણને ખ્યાલ છે કે આ જે મિશ્ર ધાતુ છે એનો ઉપયોગ આપણે ઘરેણા બનાવવા માટે જે સોનું વપરાય છે એની અંદર આપણે કરીએ છીએ. ક્લિયર? બીજી એક એક્સ્ટ્રા વાત હું તમને કહી. હવે કેરેટ એટલે શું? ગાજરની વાત આપણે કરતા નથી. ક્લિયર? થોડી કેરેટની વાત હું કરી દઉં તો સોના માટે જે કેરેટ વપરાય છે, આપણને ખ્યાલ છે કે આપણને કહે કે ભાઈ 24 કેરેટ સોનું એટલે અતિ શુદ્ધ સોનું, બરાબર. 22 કેરેટ સોનુંમાં અશુદ્ધિ હોય છે. તો આ કેરેટ શું છે? ક્લિયર? બીજું એક કેરેટ પણ વપરાય છે, જે કેરેટને આપણે હીરા માટે યુઝ કરીએ છીએ કે ભાઈ આટલા કેરેટનો હીરો છે. ક્લિયર? તો હીરો, સોનું આ બંને તો અલગ અલગ છે. તો એની શુદ્ધતા એક જ એકમમાં કેવી રીતે માપી શકાય, અથવા તો કેરેટ એટલે બરાબર બંનેને કેવી રીતે લાગુ પાડી શકાય? તો મિશ્ર ધાતુ છે અને હીરો તો શુદ્ધ છે, બરાબર. તો એના માટે કેવી રીતે આપણે કેરેટ, કારણ કે બંનેના જે કેરેટ છે એ અલગ અલગ છે. ક્લિયર? તો શું છે કેરેટનું અંદરનું મહત્વ તો જોઈએ. એક કેરેટ કે જે હીરા માટે વાપરીએ છીએ એ આ રીતે લખાય, કેરેટ. ક્લિયર?
આ 1 કેરેટ નો મતલબ થાય છે 1/24 પાર્ટ AU. ક્લિયર? એનો મતલબ શું થયો કે જો તમે 24 પાર્ટ એટલે કે 24 કેરેટ જો તમે સોનું લેશો, ક્લિયર, તો એનો મતલબ શું થશે? તમારા 24 ભાગ જે છે એ કોના છે? સોનુના જ છે. એટલે તમે કહી શકો કે તમારું જે સોનું છે એ શુદ્ધ છે, અતિ શુદ્ધ છે. ક્લિયર? અને જો તમે 22 કેરેટ સોનું લેશો તેનો મતલબ શું થશે? 22 કેરેટ નો મતલબ શું થશે? 22 કેરેટ નો મતલબ થશે કે એમાં 22 ભાગ સોનું છે, જ્યારે એમાંથી 2 ભાગ શું છે? કોપર છે. જો તમે ડાયમંડ માટે વાત કરતા હશો તો ડાયમંડ માટેનું કેરેટ જે છે એ આ રીતે લખે છે. ક્લિયર? 22 1 કેરેટ નો મતલબ શું થાય છે? ડાયમંડ માટે 200 mg. ક્લિયર? એટલે જો કોઈ ડાયમંડ નું વજન 200 mg હોય તો 1 કેરેટ વજન છે એમ કહી શકાય, અને હીરો 1 કેરેટ નો છે એમ આપણે કહી શકીએ. ક્લિયર? હવે કોઈ હીરો 400 mg નો હોય તો 2 કેરેટ થશે. કોઈ હીરો 100 mg નો હોય તો એ 0.5 કેરેટ નો હીરો છે એમ આપણે કહી શકીએ. તો આ રીતે કેરેટ આપણે ડાયમંડ અને સોનું બંને માટે યુઝ કરીએ છીએ, પણ બંનેના ઇવેલ્યુએશન જે છે કેવા છે? અલગ અલગ છે. ક્લિયર? આપણે હવે બીજા જે ઉદાહરણો છે મિશ્ર ધાતુઓના એની આપણે ચર્ચા કરીએ. અન્ય ઉદાહરણો જો આપણે જોઈએ તો CrMn, FeCO, Ni, Cu અને Zn. મિત્રો આ સિરીઝ જ છે, તમને ખ્યાલ છે. CrMn, FeCO, Ni, Cu, Zn. ક્લિયર? 30, 29, 28, 27, 26 અને 24. ક્લિયર? તો આ જે ધાતુઓ છે એના કદ વચ્ચેનો તફાવત જે છે ને એ 2% જેટલો જ છે. ક્લિયર? હવે 2% જેટલો તફાવત હોવાના કારણે શું થાય છે? આ ધાતુઓની મિશ્ર ધાતુઓ ઘણી બધી આપણે જાણીતી છે. ક્લિયર? તો આ જે ધાતુઓની ઘણી બધી મિશ્ર ધાતુઓ છે એના કેટલાક ઉદાહરણ આપણે અહીંયા આપેલા છે, તો આપણે જોતા જઈએ. ક્લિયર? તો પહેલી છે આપણી પાસે સ્ટેનલેસ સ્ટીલ. મિત્રો અહીંયા ઘણા બધા ઉદાહરણ આપેલા છે. જ્યારે આ પ્રશ્ન પૂછાય ત્યારે તમારે 2 કે 3 ઉદાહરણ આપી દો એટલે ઇનફ છે. બરાબર? પરંતુ જો તમને આ બધી ધાતુ યાદ રાખવાની વાત આવે, તમે એમ કહો કે સર યાદ રાખવાની કે નહીં, તો આ મિત્રો યાદ રાખવી પડશે. આમાંથી ઘણી બધી મિશ્ર ધાતુઓના નામ, તેમાં આવતી મહત્વની ધાતુઓ, તેમાં રહેલી ધાતુઓના પર્સન્ટેજ ઘણીવાર કોમ્પિટિટિવ એક્ઝામની અંદર પૂછાય છે, તો આપણને બધી યાદ હોવી જોઈએ. ક્લિયર? સ્ટેનલેસ સ્ટીલની જો આપણે વાત કરીએ તો એની અંદર આયર્ન મેઇન કોમ્પોનન્ટ તરીકે હોય છે. બીજું શું હોય છે? ક્રોમિયમ અને નિકલ. ક્લિયર? આયર્ન, ક્રોમિયમ, નિકલ. ક્લિયર? બ્રાસ કે જેને આપણે પિત્તળ કહીએ છીએ, એની અંદર શું હોય છે? Cu અને Zn. હવે મિત્રો એ વસ્તુ એક તમને યાદ હોવી જોઈએ કે Zn જે છે એ ટ્રાન્ઝિશન મેટલ નથી. ક્લિયર? તો Zn ટ્રાન્ઝિશન મેટલ નથી એનો મતલબ તમને ઘણીવાર એવો પ્રશ્ન પૂછાય કે નીચે આપેલા ઓપ્શનમાંથી કઈ મિશ્ર ધાતુ સંક્રાંતિ ધાતુ વડે બનેલી નથી, અથવા તો તેમાં રહેલા મિશ્રણની અંદર બિન સંક્રાંતિ ધાતુ તત્વ આવેલું છે. તો ભાઈ Zn જે છે એને સંક્રાંતિ ધાતુ ગણવામાં આવતી નથી. એટલે જો તમને બ્રાસ કે પિત્તળ લખેલું હોય તો તમે આ ઓપ્શનને ટિક કરી શકો. ક્લિયર? નેક્સ્ટ, બ્રોન્ઝ અથવા તો કાંસુ. ક્લિયર? બ્રોન્ઝ અથવા તો કાંસુ એમાં શું હોય છે? કોપર અને ટીન. હવે પાછો અહીંયા એક પ્રશ્ન આવે. એક તો પ્રશ્ન એ આવે કે ભાઈ નીચેમાંથી કઈ ધાતુ જે કઈ મિશ્ર ધાતુ એ સંક્રાંતિ ધાતુ વડે બનેલી નથી, અથવા તો તેમાં બિન સંક્રાંતિ ધાતુ તત્વ આવેલું છે. ક્લિયર? અને ઘણીવાર એમ પણ કે નીચેમાંથી કઈ મિશ્ર ધાતુની અંદર મિશ્ર ધાતુમાં રહેલા કોમ્પોનન્ટમાં ડી વિભાગ સિવાયની કોઈ ધાતુ આવેલી છે. તો આ Sn જે છે એ ક્યાં આવે છે? P વિભાગની અંદર. ક્લિયર? પરમાણુ ક્રમાંક કેટલો થશે? 50. તો આ Sn જે છે એટલે કે ટીન જે છે એ પણ એક કહેવાય એક્સેપ્શનલ કેસ તરીકે આપણે લઈશું. એટલે આ બધા યાદ રાખવા જોઈએ કે જેથી કરીને આવા ઓપ્શન્સ પૂછાય તો આપણને ખ્યાલ હોવો જોઈએ. પર્સન્ટેજ એટલા બધા મહત્વના નથી, વારંવાર નથી પૂછાતા, છતાં પણ પર્સન્ટેજ ઉપર થોડી ઘણી આપણી નજર હોવી જોઈએ, જેથી કરીને આપણને ખબર પડે કે મારી મિશ્ર ધાતુની અંદર મુખ્ય ધાતુ કઈ છે. ક્લિયર? અને ગૌણ ધાતુ કઈ છે, અથવા તો ઓછા પ્રમાણમાં કઈ ધાતુ છે, મધ્યમ પ્રમાણમાં કઈ ધાતુ છે. ક્લિયર? નીચેનો મિત્રો મિશ્ર ધાતુઓના નામ જે છે આ બધા ટ્રિવિયલ નેમ છે કે જેને આપણે ડાયરેક્ટ જ ઓળખીએ છીએ, પણ ઘણી વખત મિશ્ર ધાતુના નામ તેમાં રહેલી ધાતુઓના આધારે આપવામાં આવે છે. દાખલા તરીકે નીટિનોલ. નીટિનોલ ની અંદર શું છે? ની મીન્સ નિકલ ને ટી મીન્સ ટાઇટેનિયમ, એટલે નીટી. ક્લિયર? તો આવી ધાતુઓના નામ યાદ રાખવામાં કોઈ મુશ્કેલી પડતી નથી. નીટી, નિકલ અને ટાઇટેનિયમ. ક્લિયર? ત્યાર પછી
જો બ્રાસનું નામ યાદ રાખવા માટે તમે એક્રોનિમ બનાવી શકો, કોઝી. ક્લિયર? બ્રોન્ઝ માટે તમે બનાવી શકો કોટી. ક્લિયર? એવી રીતે નીટીમાં તો નીટી છે જ, ક્યુપ્રોનિકલ. ક્લિયર? તો આ નામ પણ નીટિનોલની જેમ જ છે. આની અંદરથી પણ તમને શું મળી જાય? નામની ઉપરથી તમને ધાતુઓની માહિતી મળી જાય. ક્યુપ્રોનિકલ, કોપર, નિકલ. ક્લિયર? કોપર અને નિકલ. તો આને યાદ રાખવામાં પણ મુશ્કેલી પડે નહીં. નેક્સ્ટ, જર્મન સિલ્વર મહત્વની એક મિશ્ર ધાતુ છે. ઘણી બધી વાર પૂછાય છે જર્મન સિલ્વર જે મિશ્ર ધાતુ છે એની અંદર કઈ કઈ ધાતુ આવેલી હોય છે, શું આવેલી હોય છે. બીજો પ્રશ્ન આના જેવો પણ બને, એમાં પણ મિત્રો ઝિંક છે કે નહીં? તો એમ પણ કહી શકીએ કે જર્મન સિલ્વરમાં પણ નોન ટ્રાન્ઝિશન મેટલ આવેલી છે, Zn. યાદ કેવી રીતે રાખજો? નિકોઝી. ક્લિયર? નિકોઝી તરીકે તમે યાદ રાખી શકો. જર્મન સિલ્વર, નિકોઝી. આ રીતે થોડી પ્રેક્ટિસ કરવી પડશે. નિક્રોમ પાછું આવી ગયું, નિક્રોમ, નિકલ, ક્રોમિયમ. ક્લિયર? તો આનું પણ યાદ રાખવું પડશે નહીં. તો એવા કેટલા નામ આપણી પાસે આવ્યા? નિક્રોમ, ક્યુપ્રોનિકલ, નિટિનો. ક્લિયર? આયન તો મોટા ભાગે બધાને ખ્યાલ જ હોય છે, પણ આ બંને કોઝી, કોટી, નિકોઝી. કોઝી, કોટી, નિકોઝી. ક્લિયર? આ રીતે તમે યાદ રાખી શકો. નેક્સ્ટ એક અગત્યનું ઉદાહરણ છે મર્ક્યુરી સાથેના મિશ્ર ધાતુનો એમાલ્ગમ. ધાતુનું પોલાણ, સોરી આવે દાંતનું પોલાણ, દાંતનું પોલાણ પૂરવા માટે વપરાય છે. ક્લિયર? હવે આ શું છે મિત્રો? તમને ખ્યાલ હશે કે ઘણા લોકોને દાંતની અંદર કેવિટી પડે. કેવિટીનો મતલબ થાય છે ખાડો પડી જાય છે, દાંત સડી જાય છે. તો એની અંદર શું કરે છે? એક સાદામાં સાદા ઉપાય તરીકે ડોક્ટર શું કરે? એ ખાડાને સાફ કરી અને પછી શું કરે? એની અંદર ચાંદી ભરી દે. ક્લિયર? તો એ ચાંદી પ્યોર ચાંદી નથી હોતી, એ શું હોય છે? આ ધાતુઓનું મિશ્રણ હોય છે. એટલે એ પણ શું છે મિત્રો? મિશ્ર ધાતુ છે. તે મિશ્ર ધાતુ જે છે આ જ વપરાય છે. બરાબર? આની અંદર અત્યારે નવા એમ કહેવાય કે નવા પ્રાયોગિક પુરાવાઓ અને નવા સંશોધન મુજબ થોડો ઘણો ફેરફાર થતો હોય છે, પણ દાંત પૂરવા માટેની જે ચાંદી આપણે કહીએ છીએ એ ચાંદી ન હોતા શું હોય છે? આ મિશ્ર ધાતુ હોય છે. એમાં ચાંદીનો પાર્ટ કેટલો હોય છે? માત્ર મિત્રો 35% જેટલો. ક્લિયર? તો આ વસ્તુ પણ ખાસ આપણે યાદ રાખવાની છે. ક્લિયર છે મિત્રો?